તમારા કોમ્પ્યુટરમાં જો કીબોર્ડ ખરાબ થઈ ગયું છે અથવા તો કીબોર્ડની કોઈ સ્વિચ છે એ કામ કરતી નથી અથવા તો તમારું કીબોર્ડ છે એ કનેક્ટ નથી થતું અને કીબોર્ડ વગર તમારે ટાઈપિંગ કરવું છે તો ટાઈપિંગ કરવા માટે કીબોર્ડ વગર તમે માઉસથી ટાઈપ કરી શકો. તો માઉસથી કેવી રીતે ટાઈપ કરવું અને કીબોર્ડમાં જો એક ખરાબ હોય અથવા તો આખું કીબોર્ડ ખરાબ હોય તો અથવા તો કીબોર્ડ ન હોય તમારી પાસે અને તમારે કોમ્પ્યુટરમાં કઈ ટાઈપ કરવું છે તો કેવી રીતે ટાઈપ કરી શકાય માઉસથી તો જોઈએ. વિન્ડોઝ 7, વિન્ડો 8, વિન્ડો 10 અને વિન્ડો 11 બધા જ માં આ સિસ્ટમ છે તે આવે છે એટલે કે કામ કરી શકે છે. તો સૌથી પહેલા આપણે સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરીશું. વિન્ડો 7, વિન્ડો 8, વિન્ડો 10, વિન્ડો 11 બધામાં એક સરખું જ હશે, મેનુ જુદું હશે. ખાલી અહીંયા આપણે ઓલ એપમાં જશું, જ્યારે વિન્ડો 7 માં આપણે ઓલ પ્રોગ્રામમાં જશું. હવે 11 માં જોઈએ તો અલગ અલગ આ મેનુ છે. આ મેનુમાંથી આપણે જે ઓપ્શન લેવાના છીએ તે ઓપ્શનનું નામ છે વિન્ડો ઇઝી ઓફ એક્સેસ. મેનુનું નામ શું છે? વિન્ડો ઇઝી ઓફ એક્સેસ. માઉસ હાઇલાઇટર ચાલુ કરવું એટલે તો વધુ આઈડિયો રહેશે. સ્ટાર્ટ ઉપર ક્લિક કરો, ફરીથી ઓલ એપ્સ ઉપર ક્લિક કરો અને ધીમે ધીમે નીચે જશો એટલે એ મેનુ ખુલશે. તે મેનુનું નામ છે વિન્ડો ઇઝી ઓફ એક્સેસ. ત્યાં ક્લિક કરો એટલે વિન્ડોની અંદર એક ઓપ્શન આવે છે ઓન સ્ક્રીન કીબોર્ડ. એ ઓપ્શનનું નામ છે ઓન સ્ક્રીન કીબોર્ડ. એટલે અત્યારે આપણે કીબોર્ડનું કામ કરીએ એટલે ત્યાં ક્લિક કરીએ એટલે કીબોર્ડ છે એ ઓલરેડી જો તમારી પાસે ખુલી ગયેલું છે. આ કીબોર્ડ છે એ વર્ચ્યુઅલ છે એટલે કે આના મદદથી તમે ટાઈપ કરી શકશો. સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરી અને માઇક્રોસોફ્ટ વર્ડ ખોલી લઈશ. હવે જો આપણી સ્ક્રીનમાં માઇક્રોસોફ્ટ વર્ડ છે એ ખુલી ગયું છે અને આપણે આ કીબોર્ડથી ટાઈપિંગ કરવું છે, તમારે જે શબ્દ ટાઈપ કરવો છે થોડાક મોટા કરી દઉં. તમારે જે શબ્દ ટાઈપ કરવો છે એ શબ્દ અહીંયાથી કીબોર્ડમાં આ જે વર્ચ્યુઅલ કીબોર્ડ છે ઓન સ્ક્રીન કીબોર્ડ અને જેની પાસે ટચ સ્ક્રીન મોનિટર છે એના માટે તો બહુ ફાયદો રહેશે. માની લ્યો કે આપણે ગુડ લખીએ માઉસ ક્લિકથી, તો અહીંયા તમને જો અલગ અલગ ટૂલ ટિપ્સ આપી દેશે એટલે કે ગુડના જેટલા શબ્દ થશે એ બધા જ તમને હેલ્પલાઇન ખુલી જશે અને આવી જશે. ગુડ મોર્નિંગ કે ગુડ બાય કે ગુડ નાઇટ જે કઈ શબ્દ જોતો હોય તમારે અહીંયાથી જો તો લઈ લેવાનો રહેશે. ગુડ નાઇટ આપણે લખીએ તો ઓટોમેટિક આ શબ્દ છે એ લખાઈ જશે. હવે જો અમુકને જો આ કીબોર્ડ આવી રીતે ખોલશે ને તો આ જે નમલું કી છે ને નહીં આવેલી હોય તો એ લેવા માટે તમારે જવું પડશે ઓપ્શનમાં. ઓપ્શન ઉપર ક્લિક કરો એટલે આવું એક મેનુ આવશે. આ મેનુની અંદર એક ઓપ્શન આવેલું છે ટર્ન ઓન નંબરિક કીબોર્ડ. જો એકવાર ક્લિક કરી અને ઓકે આપો તો એ જે નંબરિક કીબોર્ડ છે એ જતું રહેશે. અને જો તમારે ફરીથી લઈ આવવું હોય તો ઓપ્શનમાં જશું અને અહીંયા ટર્ન ઓન નંબરિક કીપેડ ઉપર ક્લિક કરી દેશું અને ઓકે ઉપર ક્લિક કરી દેશું તો આ નંબર કીનું જે કીપેડ છે એ આવી જશે. હવે તમને પ્રશ્ન એમ થતો હશે કે ભાઈ આમાં શોર્ટકટ કી વાપરવી હોય તો કેવી રીતે વાપરવી? માની લ્યો કે આટલું સિલેક્ટ કરી અને કોપી પેસ્ટ કરવું છે તો કેવી રીતે કરવું? તો સૌથી પહેલા આપણે જો આ સિલેક્ટ આને કરી લીધું હોય તો કંટ્રોલ કી છે એ દબાવી રાખવાની અને પછી તમે કોપી ઉપર ક્લિક કરશો ને સિલેક્ટ થઈ ગયેલું છે એ શું થઈ જશે? કોપી. ત્યારબાદ અહીંયા આપણે પેસ્ટ આપીએ તો કંટ્રોલ કી પ્રેસ આપી અને કંટ્રોલ+V દબાવીએ એટલે ઓટોમેટિક છે પેસ્ટ થઈ જાય. કીબોર્ડમાં કંટ્રોલ+C એટલે કોપી થાય, કંટ્રોલ+V એટલે પેસ્ટ થશે. તો પહેલા કંટ્રોલ કી દબાવવાની અને ત્યારબાદ આપણે જે કી વાપરવાની હોય તે આવી રીતે પેસ્ટ કંટ્રોલ+V.
એવી જ રીતે કોઈ શબ્દ કેપિટલ સ્મોલ કરવો હોય તો પહેલા શિફ્ટ કી દબાવવી અને ત્યારબાદ આપણે આવી રીતે ટાઈપિંગ કરી શકીએ છીએ. જો ટચ સ્ક્રીન મોનિટર હોય તો તમને બહુ મજા આવશે. આવી રીતે તમે કીબોર્ડ છે એ ચાલુ બંધ પણ કરી શકો છો. અથવા તો તમારું કીબોર્ડ ખરાબ હોય અથવા તો કોઈ કી ન ચાલતી હોય ત્યારે આ કીબોર્ડ છે એ તમે ઓપન કરી શકો છો. થેન્ક યુ.